હેલો એવરીવન, ધોરણ 12 કોમર્સ આંકડાશાસ્ત્ર ચેપ્ટર નંબર 2 સુરેખ સહસંબંધ આપણે શરૂ કર્યું હતું. આ પાર્ટ નંબર 2 છે. અગાઉ પહેલા પાર્ટની અંદર આપણે પ્રસ્તાવના જોઈતી, ચલીય વિતરણના પ્રકાર જોયા હતા. બે પ્રકારના ચલીય વિતરણ, એક ચલીય વિતરણ અને દ્વિચલ વિતરણ. ઠીક છે. અને એના પછી બરોબર છે કે ભાઈ બે ચલમાં ફેરફાર કેવી રીતે થઈ શકે, તો કે એના બે કારણો હોય. કાં તો એ બે ચલો વચ્ચે કાર્યકારણનો સંબંધ હોય, એ વ્યવસ્થિત આપણે ઉદાહરણ લઈને સમજ્યું હતું. અને બીજું બરોબર છે કે કોઈ ત્રીજા પરિબળની અસર હેઠળ બરોબર છે બે ચલમાં ફેરફાર થતો હોય. હવે તો કે ભાઈ સુરેખ સહસંબંધની વ્યાખ્યા જોવાના છીએ, સહસંબંધની વ્યાખ્યા જોવાના છીએ આ પાઠની અંદર. તો શરૂ કરીએ. સહસંબંધની વ્યાખ્યા, સુરેખ સહસંબંધની વ્યાખ્યા કે જો બે ચલોની કિંમતમાં પ્રત્યક્ષ કે પરોક્ષ કાર્યકારણને લીધે એકબીજા સાથે ફેરફારો થતા હોય તો તે બે ચલ વચ્ચે સહસંબંધ છે એમ કહેવાય. સહસંબંધ, સંબંધ એટલે સંબંધ બરોબર છે, સહનો અર્થ છે સાથે. બે ચલોને એકબીજા સાથે સંબંધ ક્યારે હોય એવું કહેવાય, ક્યારે કહેવાય તો કે જો વ્યાખ્યામાં લખ્યું છે કે બે ચલોની કિંમતમાં પ્રત્યક્ષ કે પરોક્ષ કાર્યકારણને લીધે, પ્રત્યક્ષ કે પરોક્ષ કાર્યકારણને લીધે. પ્રત્યક્ષ કાર્યકારણનો સંબંધ આપણે સમજ્યા હતા. પરોક્ષ કાર્યકારણ કોને કહેવાય તો કે ત્રીજા કારણને હિસાબે બે ચલની કિંમતમાં ફેરફાર થાય એને પરોક્ષ કાર્યકારણ કહેવાય. તો એ બે કારણને હિસાબે બરોબર છે બે ચલમાં એક સાથે ફેરફાર જોવા મળે, બે ચલની કિંમતોમાં એક સાથે ફેરફાર જોવા મળે તો ભાઈ ઈ બે ચલો વચ્ચે સહસંબંધ છે એમ કહેવાય. આ સહસંબંધની વ્યાખ્યા છે. એના પછી સુરેખ સહસંબંધની વ્યાખ્યા કે જ્યારે બે સહસંબંધિત ચલોની જોડયુક્ત કિંમતોને આલેખ પત્ર પર દર્શાવીએ અને તે આલેખના બિંદુઓ એક જ સુરેખા પર રહેલા હોય અથવા ખૂબ જ નજીક હોય તેવા સહસંબંધને સુરેખ સહસંબંધ કહેવામાં આવે. શું કરવાનું આમાં તો કે ભાઈ બે સહસંબંધિત ચલો આપણે ખબર પડે કે ભાઈ એકમાં વધારો થાય બીજામાં વધારો થાય તો એ બે વચ્ચે સંબંધ હોય, અથવા એકમાં વધારો થાય ને બીજામાં ઘટાડો થાય તો એકબીજા વચ્ચે સંબંધ હોય. એવા બે ચલો લઈ લેવાના. એ ચલનો બરોબર છે આલેખ ડ્રો કરવાનો. આલેખ એટલે બરોબર છે બેની કિંમતો. આલેખ કેમ ડ્રો કરશે હમણાં જોશી ઉદાહરણમાં. એ બેનો આલેખ ડ્રો કરવાનો. જો આલેખ એક સુરેખા મળે અથવા સુરેખાની આજુબાજુમાં કંઈક મળે બરોબર છે તો એ બે ચલો વચ્ચે બરોબર જેની કિંમતો લઈને તમે આલેખ ડ્રો કર્યો છે ને એ બે ચલો વચ્ચે સુરેખ સહસંબંધ છે એમ કહેવાય. ઠીક છે. હમણાં ઉદાહરણથી સમજીએ સુરેખ સહસંબંધની વ્યાખ્યા. અને બીજા શબ્દોમાં બે સહસંબંધિત ચલોની કિંમતમાં થતો ફેરફાર લગભગ અચળ પ્રમાણમાં હોય. લગભગ અચળ એટલે એપ્રોક્સિમેટલી કોન્સ્ટન્ટ બેમાં ફેરફાર થતો હોય કે એક વધે, એક જેટલું વધે તો બીજું એક જેટલું વધે, એક બે જેટલું વધે તો બીજું બે જેટલું વધે બરોબર છે. તો એવા પ્રકારમાં બરોબર છે બે ચલો વચ્ચે સુરેખ સહસંબંધ છે એમ કહેવાય. ઠીક છે. ઉદાહરણ તરીકે બરોબર છે, ઉદાહરણથી સમજીએ. ઉદાહરણ તરીકે વર્તુળની ત્રિજ્યા અને વર્તુળનો પરિઘ. આપણે વર્તુળની ત્રિજ્યાને જો હું આર કહું તો એનો પરિઘ 2πr થાય. ધોરણ 10 ની ભૂમિતિની અંદર આપણે શીખી ગયા. હવે હું એક કોષ્ટક લઉં છું, એમાં જોવો જોઈએ કોષ્ટકની અંદર છે ને મેં પેલા ખાનામાં ત્રિજ્યાઓ લીધી. 2 એકમ ત્રિજ્યા, 3 એકમ ત્રિજ્યા, 5 એકમ ત્રિજ્યા અને 10 એકમ ત્રિજ્યા. બીજા ખાનામાં છે ને વર્તુળના પરિઘની ગણતરી કરી. બીજું કાંઈ નથી કર્યું. મેં આર ની કિંમત છે ને, આર ની કિંમત આર બરાબર 2 અહીંયા સૂત્રમાં મૂકી દીધા. આ આર બરાબર 2 છે, 2 અહીંયા સૂત્રમાં મૂકું તો અહીંયા આર ની કિંમત 2 મૂકું તો 2 ગુણ્યા 2 એટલે કેટલા થાય 4. અને પાઈ ને એમને રહેવા દીધો છે એટલે 4 પાઈ. પછી અહીંયા 3 મૂકું, 3 દુને 6 પાઈ બરોબર છે. પછી 5 મૂકું તો 5 દુને 10 પાઈ અને 10 મૂકું તો 10 દુને 20 પાઈ. ત્રિજ્યાની કિંમત મૂકી મેં. પાઈના ગુણકમાં પરિઘની કિંમત એમને રાખી છે. પાઈની વેલ્યુ 3.14 કે 22 સપ્તમાંશ મેં મૂકી નથી, ખાલી પાઈને પાઈ તરીકે રાખ્યો. હવે આનો આલેખ ડ્રો કરવાનો ટ્રાય કરું ને, આલેખ રફલી આપણે નેક્સ્ટ લેક્ચરમાં આલેખ વધુ ડિટેલમાં ભણવાના છીએ, પણ રફલી આનો આલેખ ડ્રો કરું ને કે ભાઈ એક બરોબર છે એક અક્ષ ઉપર ત્રિજ્યા લઉં ને બીજા ઉપર પરિઘ લઉં તો જોવો જોઈએ પેલું બરોબર છે 2 અને 4 પાઈ. તો જોવો જોઈએ અહીંયા x ઉપર 2 અને બરોબર છે અહીંયા 5 ની નીચે 4 પાઈ. અહીંયા કંઈક બિંદુ મળે. એ જ રીતનું બરોબર છે 3 પાસે ભાઈ 3 અહીંયા 2 અને 4 ની વચ્ચે 3 આવશે. 3 પાસે કેટલું તો કે 6 પાઈ એટલે 5 અને 5 ની ઉપર છે એટલે આ 6 પાઈ. પછી 5 હોય ત્યારે 10 પાઈ તો અહીંયા 5 છે બરોબર છે. તો અહીંયા એક્ઝેક્ટ જોવો જોઈએ 10 મીંડું આવ્યું. આ 5 4 અને 6 ની વચ્ચે અને આ 10 બરોબર છે. અને 10 હોય ત્યારે 20 પાઈ એટલે 10 છે અહીંયા તો અહીંયા જોવો જોઈએ એક્ઝેક્ટ 20 પાઈ પાસે મીંડું આવ્યું. આ બધાને જોડી આ જોવો જોઈએ બે, આ એક પેલો ચલ છે ત્રિજ્યા અને બીજો ચલ છે પરિઘ. આ બે ચલો થયા બરોબર છે. એક પરિઘ ચલ થયું અને એક ત્રિજ્યા ચલ થયું.
ઈ બેયને એકબીજા વચ્ચે સંબંધ છે એ તો મને ખબર પડી ગઈ. ઈ બે વચ્ચે સહસંબંધ છે એ મને ખ્યાલ આવી ગયો. કેમ કે જેમ જેમ ત્રિજ્યા વધારું છું ને બરોબર છે એમ બરોબર પરિઘના મૂલ્યમાં મને જોવો જોઈએ વધારો થતો જોવા મળે છે. તો આ એકબીજા વચ્ચે સંબંધ છે એમ કહેવાય. ઠીક છે. હવે સુરેખ સહસંબંધ કોને કહેવામાં આવે કે આનો આલેખ ડ્રો કરવો આવી રીતનો, આમ મેં સમજાવ્યો એ રીતના. અને આલેખ આ બધા બિંદુઓને જોડું જો મને એક સુરેખા મળે ને સીધી રેખા, તો આ બે વચ્ચે સુરેખ સહસંબંધ છે. સહસંબંધ તો છે જ એકબીજા વચ્ચે, પણ સુરેખ સહસંબંધ ક્યારે કહેવાય તો કે ભાઈ એનો આલેખ ડ્રો કરવો અને મને સીધી રેખા મળે, સુરેખા મળે તો એને સુરેખ સહસંબંધ કહેવાય. જો જોઈએ આગળની સ્લાઇડમાં મને બતાવવામાં આવ્યું છે સુરેખ સહસંબંધની વ્યાખ્યામાં કે જ્યારે બે સહસંબંધિત ચલોની ક્રમયુક્ત જોડને આલેખ પત્ર ઉપર દર્શાવીએ અને જો આલેખના બિંદુઓ એક જ સુરેખા ઉપર રહેલા હોય અથવા ખૂબ ખૂબ નજીક હોય બરોબર છે, તો ત્યારે એવા સંબંધને સુરેખ સહસંબંધ છે એમ કહેવાય. ઠીક છે. તો આ મેં સમજાવ્યું તમને, આ સુરેખ સહસંબંધ થયો. ઠીક છે. એના પછી બીજું ઉદાહરણ સમજવાની ટ્રાય કરીએ કે અચળ ગતિએ કોઈ પદાર્થને કાપતા લાગતો સમય અને પદાર્થે કાપેલું અંતર. હવે જોવો જોઈએ, હું એમ કહું કે ભાઈ મારી ગાડી છે, હું મારી ગાડીને પદાર્થ માની લઉં, 50 કિલોમીટરની ઝડપે છે ને બરોબર છે કોન્સ્ટન્ટલી રોડ ઉપર હકાયેલો જાઉં છું બરોબર છે, અને એનો સમય હું નોંધતો જાઉં છું. 50 કિલોમીટરની ઝડપે એટલે 1 કલાકમાં 50 કિલોમીટર કાપે એટલી સ્પીડથી હું ગાડી ચલાવી જાઉં છું બરોબર છે. તો હું એનું કોષ્ટક બનાવું કે ભાઈ સમય લઉં બરોબર છે. હવે જો 1 કલાકમાં 50 કિલોમીટર કાપતું હોય તો જો અહીંયા પેલા કોષ્ટકમાં મેં સમય લીધો છે અને બીજું કાપેલું અંતર લીધું છે. 2 કલાકમાં કેટલા તો કે 100 કિલોમીટર કાપશે, 3 કલાકમાં કેટલા તો કે 150 કિલોમીટર કાપશે, 6 કલાકમાં કેટલા બરોબર છે 300 કિલોમીટર. 50ની સ્પીડે ગાડી કોન્સ્ટન્ટ સ્પીડે જવા દઉં છું અને 10 કલાકની અંદર હું 500 કિલોમીટર કાપી લઈશ બરોબર છે. આમાં કોષ્ટક બનાવ્યું. જો બે વચ્ચે સહસંબંધ તો છે જ ભાઈ કે ભાઈ જેમ જેમ સમય પસાર થતો જાય છે એમ એમ કાપેલું અંતર છે એ વધતું જાય છે બરોબર છે. 1 કિલોમીટરના 1 કલાકના 50 કિલોમીટર હું કાપું છું તો પછી 2 કલાકમાં 100, 3 150, 6 300, 10 કલાકની અંદર 500 કિલોમીટર. આ એકબીજા વચ્ચે સહસંબંધ છે એમ મને ખબર પડે. એક ચલની કિંમતમાં ફેરફાર થાય હારવાર બીજા ચલની કિંમતમાં ફેરફાર થાય છે. હવે સુરેખ સહસંબંધ કોને કહેવાય તો કે જો આ કોષ્ટક મેં ભણ્યું ને એનો આલેખ ડ્રો કરું બરોબર છે. અહીંયા બરોબર છે સમય લીધો છે કલાકમાં અને આલી બાજુ કિલોમીટર લીધા છે. જો તો 2 કલાકે 100 કિલોમીટર, તો જો અહીંયા 2 ને 100 વચ્ચે ટપકું આવશે. 3 કલાકે બરોબર છે 150, 6 કલાકે 300 અને 10 કલાકે 500. આ બધાઈને જોડવું અને એક સીધી રેખા મને મળે તો આ બે ચલો વચ્ચે, એટલે કયા બે ચલો વચ્ચે તો કે ભાઈ સમય અને કાપેલા અંતર વચ્ચે કેવો સંબંધ છે? સુરેખ સહસંબંધ છે એમ કહી શકું. સિમ્પલ વાત છે ભાઈ કે ભાઈ બે ચલોનો આલેખ ડ્રો કરું ને આલેખ એક સીધી રેખા મળે તો એક બે સુરેખ. સુરેખનો મતલબ જ ઈ થાય બરોબર છે કે સીધી રેખા. જો બેનો આલેખ ડ્રો કરું એનો ફોટો પાડું બરોબર છે ને ઈ જો મને સીધી રેખા મળે તો બે વચ્ચે સુરેખ સહસંબંધ છે એમ કહી શકું. ઠીક છે. તો આ સુરેખ સહસંબંધની હાઈ ક્લાસ વ્યાખ્યા મેં જોઈ. રેડી? આ નોટ ડાઉન કરી લેવાનું છે ને. ગ્રાફ તમે રફલી ડ્રો કરો બરોબર છે, ખાલી એક્સ અને વાય અક્ષ મૂકી અને રફલી ટપકા લઈને તમે સીધી રેખા બતાવી દો તો ચાલશે. ઠીક છે. વધુમાં સ્કેલ લઈને ગ્રાફ આપણે નેક્સ્ટ ઉદાહરણમાં જોવાના છીએ. ચાલો એના પછી સહસંબંધના પ્રકાર. તો કે ભાઈ સહસંબંધના મુખ્યત્વે બે પ્રકાર છે. બે પ્રકાર છે માર્કેટમાં સહસંબંધના. પેલું છે ધન સહસંબંધ અને બીજું છે ઋણ સહસંબંધ. હવે બેને વિસ્તૃત સમજીએ કે ભાઈ પેલું ધન સહસંબંધ છે કોને કહેવાય તો મસ્ત વ્યાખ્યા આપી છે, વાંચો જઈએ કે જ્યારે બંને સહસંબંધિત ચલોની કિંમતમાં થતા ફેરફારો એક જ દિશામાં થતા હોય ત્યારે બે ચલ વચ્ચે ધન સહસંબંધ છે એમ કહેવાય. ફેરફારો એક જ દિશામાં થતા હોય એટલે દિશા મારે પૂર્વ પશ્ચિમ ઉત્તર દક્ષિણ નથી લેવાની. હું બે વસ્તુ બરોબર છે રાખું છું. ફોર એક્ઝામ્પલ પતિની ઉંમર અને પત્નીની ઉંમર એવું ઉદાહરણ લઉં છું. જોવો જોઈએ, પતિની ઉંમરને ચલ એક્સ કહી દઉં, પેલા ચલમાં થતો ફેરફાર, અને પત્નીની ઉંમરને ચલ વાય કહી દઉં, બીજા ચલમાં થતો ફેરફાર. બરોબર છે ભાઈ, પત્નીની ઉંમરમાં ફેરફાર થવાનો છે એ ફાઇનલ છે. રેડી? હવે જોવો જોઈએ, પતિની ઉંમર વધે છે એમ એમ પત્નીની ઉંમર એ વર્ષ બાય વર્ષ વધતી જાય છે ને. તો જોવો જોઈએ બે એક દિશામાં જ ફેરફાર થયા કહેવાય કે બેયમાં વધારો જ થાય છે. સમજ પડે છે? તો આ એવું ઉદાહરણ છે કે જેમાં બેયમાં એક દિશામાં એટલે સતત વધારો. જો દિશા એટલે અહીંયા વધારો ઘટાડો એવું સૂચવે છે. દિશા પૂર્વ પશ્ચિમ ઉત્તર દક્ષિણની ભૌગોલિક દિશાઓ છે એની વાત નથી અહીંયા. વધારો ઘટાડો બરોબર છે એ ઉપરની નીચેની ડિરેક્શન થઈ કહેવાય.
બરોબર છે. તો જોવો જોઈએ, પતિની ઉંમરમાં વધારો થાય છે એમ પત્નીની ઉંમરમાં વધારો છે. ભાઈ એવું બને નહીં ને પતિની ઉંમરમાં વધારો થતો હોય ને પત્નીની ઉંમરમાં ઘટાડો થતો હોય, એવું ન બને. સમજ પડે છે? તો બેયની ઉંમરમાં વધારો થતો હોય, જો બેય, ફરીથી વ્યાખ્યા વાંચવાની ટ્રાય કરું કે જ્યારે બંને સહસંબંધિત ચલોની કિંમતમાં થતા ફેરફારો એક જ દિશામાં હોય, વધે તો વધે, એક વધે તો બીજું વધે, એક ઘટે તો બીજું ઘટે, બરોબર છે, તો ત્યારે બે ચલ વચ્ચે ધન સહસંબંધ છે એમ કહેવાય. બરોબર છે. જો બેયમાં વધારો તો વધારો અને ઘટાડો તો ઘટાડો, બરોબર, ઘટાડો બરોબર છે આમાં સમાવેશ કરવાનો છે. ઘટાડો થતો હોય, એકમાં ઘટાડો થાય તો બીજામાં ઘટાડો થતો હોય તો એને ધન સહસંબંધ જ કહેવાય. વધતું હોય એટલે ધન ને ઘટતું હોય એટલે ઋણ, એવું નહીં, બરોબર છે. બેયમાં એક જ ડિરેક્શનમાં ફેરફાર થતો હોય એને ધન સહસંબંધ કહેવાય. જો આ ઇમ્પોર્ટન્ટ છે, સમજવા જેવું છે. ઉદાહરણ લઉં એટલે વધારે ખ્યાલ આવે. વસ્તુનો ભાવ અને પુરવઠો. વસ્તુનો પુરવઠો હું વધારતો જાઉં તો એમ વસ્તુનો ભાવ વધતો જાય. વસ્તુ ગોડામની અંદર, બરોબર છે, વસ્તુનો પુરવઠો વધારું તો વસ્તુનો ભાવ વધતો જાય. વ્યક્તિની આવક ને ખર્ચ, બરોબર છે, આવક વધે એમ ખર્ચ વધારી શકું, બરોબર છે, જેવી આવક હોય એટલું ખર્ચ કરી શકું, આવક ને ખર્ચ એક સાથે વધે. પતિની ઉંમર ને પત્નીની ઉંમર, એ તો હમણાં મેં સમજાવ્યું. કોઈ માર્ગ પર વાહનોની સંખ્યા અને અકસ્માતોની સંખ્યા, ભાઈ ઓબ્વિયસ છે કે વાહનોની સંખ્યા ઓછી હોય ત્યારે, બરોબર છે, ભાગ્યે જ અકસ્માત થાય. એટલે વાહનોની સંખ્યા ઓછી હોય ત્યારે અકસ્માતોની સંખ્યા ઓછી હોય. પણ વાહનોની સંખ્યા ફૂલ વધે, બરોબર છે, ફૂલ ટ્રાફિક હોય, વાહનોની સંખ્યા વધારું તો અકસ્માતોની સંખ્યા વધારવું. તો જોવો જોઈએ, સમજાવવાની ટ્રાય કરું. ધન સંબંધ કોને કહેવાય? એક વસ્તુમાં વધારો કરવાથી બીજીમાં વધારો જણાય, અથવા તો કે એકમાં ઘટાડો કરું તો બીજીમાં ઘટાડો જણાય, બરોબર છે. તો આને, આ પ્રકારના સહસંબંધને, બરોબર છે, ધન સહસંબંધ એવું કહેવામાં આવે. હજી ઉદાહરણ છે, કોઈ વસ્તુનું વેચાણ અને તેનાથી થતો નફો. ભાઈ ઓબ્વિયસલી વેચાણ વધારવું, બરોબર છે, કોઈ કંપનીનું, તો એમાં થતો નફો મને વધારે જ મળવાનું છે. એવું ન થાય કે વેચાણ વધારવું એમ નફો ઘટે, ન બને, શક્ય જ નથી. ઠીક છે. તો એકમાં વધારો કરું, બીજામાં વધારો મળે, ધન સહસંબંધ. અને કોઈ વિસ્તારમાં વરસાદ અને પાકની ઉપજ, આપણે ચોખાની ઉપજની વાત કરી હતી કે ભાઈ જેમ જેમ વરસાદ વધે, બરોબર છે, એમ ચોખાની ઉપજ વધે છે. અમુક હદ સુધી વરસાદ વધે એમ ચોખાની ઉપજ વધે છે, બરોબર છે. તો આ એકમાં વધારો કરવાથી બીજામાં વધારો જડે અને એકમાં ઘટાડો કરવાથી બીજામાં ઘટાડો જડે. તો આવા, બરોબર છે, સહસંબંધને ધન સહસંબંધ કહેવાય. ઠીક છે. વ્યાખ્યા અને ઉદાહરણ નોટ ડાઉન કરવા જેવા. એના પછીની સ્લાઇડ. બીજો પ્રકાર આવશે સહસંબંધનો, ઋણ સહસંબંધ. વ્યાખ્યા કંઈક આવી આપી છે કે જ્યારે બંને સહસંબંધિત ચલોની કિંમતમાં થતા ફેરફારો એકબીજાની વિરુદ્ધ દિશામાં થતા હોય ત્યારે બે ચલ વચ્ચે ઋણ સહસંબંધ છે એમ કહેવાય. સમજાવવાની કોશિશ કરું, બરોબર છે, કે એકબીજાથી વિરુદ્ધ દિશામાં થતા હોય ફેરફારો. વિરુદ્ધ દિશામાં એટલે એક પૂર્વમાં જતું હોય ને એક પશ્ચિમમાં જતું હોય એમ નહીં. એકમાં વધારો થાય તો બીજામાં ઘટાડો થતો હોય, એકમાં ઘટાડો થાય તો એની સામેનું બીજો ચલ હોય એમાં, બરોબર છે, વધારો થતો હોય. ફોર એક્ઝામ્પલ, ઉદાહરણ સમજવાની ટ્રાય કરું. વસ્તુનો ભાવ અને વસ્તુની માંગ. ભાઈ ડિમાન્ડ જેમ જેમ વધે એમ એમ ભાવ ઘટે, બરોબર છે. આપણે વાત કરી હતી, બરોબર છે, વિકલન નામના ચેપ્ટરમાં, કે ભાઈ વસ્તુની ડિમાન્ડ ને ભાવને એકબીજા હારે, બરોબર છે, ઋણ સંબંધ, એકબીજા હારે વિરોધાભાસનો સંબંધ છે. જેમ જેમ ભાવ વધારવું એમ ડિમાન્ડ ઘટે, જેમ ભાવ ઘટાડવું એમ ડિમાન્ડ વધે. સમજ પડે મને? ઠીક છે. એના પછી વ્યક્તિનું ખર્ચ અને બચત. તમારી આવક ફિક્સ હોય, તમે ખર્ચો વધારો, તમારી બચત ઓટોમેટિક કપાઈ જવાની છે, ઘટવાની છે. અને તમે, બરોબર છે, ખર્ચો ઘટાડો તો બચત વધવાની છે. જો જી એકબીજા વિરુદ્ધ દિશામાં ફેરફાર થયા કહેવાય. એક વધારું તો બીજું ઘટે, એક ઘટાડું તો બીજું વધે, ઓપોઝિટ ડિરેક્શનમાં ફેરફાર. એ જ રીતે, બરોબર છે, શિયાળામાં દિવસનું લઘુત્તમ તાપમાન અને ગરમ કપડાનું વેચાણ. જોજો, શિયાળામાં તાપમાન જેમ જેમ ઘટે, 5 ડિગ્રીમાંથી 4 ડિગ્રી આવે ને 3 ડિગ્રી આવે ને 2 ડિગ્રી આવે ને 0 ડિગ્રી બરફ થઈ જાવ, એમ ગરમ કપડાનું વેચાણ વધે. પછી તાપમાન વધે 30, 40, 45 ડિગ્રી, જેમ જેમ ઉનાળો આવતો જાય, બરોબર, તાપમાન વધે તો, બરોબર છે, ગરમ કપડાનું વેચાણ ઘટી જાય. તો એકબીજા ઓપોઝિટ ડિરેક્શનમાં સંબંધ છે, ઋણ સહસંબંધ કહેવાય આને, બરોબર. સમુદ્રની સપાટીથી કોઈ એક સ્થળની ઊંચાઈ અને તે સ્થળે હવામાં ઓક્સિજનનું પ્રમાણ. ભાઈ આ સિમ્પલ પર્યાવરણની વાત છે, ધોરણ 7માં ધોરણની, કે હવે પૃથ્વીની સપાટીથી વાતાવરણમાં જેમ જેમ તમે ઉપર જતા જાય એમ એમ ઓક્સિજનનું પ્રમાણ ઘટતું જાય. તો ઊંચાઈ વધે એમ ઓક્સિજનનું પ્રમાણ ઘટે, ઊંચાઈ ઘટાડો એમ ઓક્સિજનનું પ્રમાણ વધે. સિમ્પલ વાત છે. એક વધારો તો બીજું ઘટે, એક ઘટાડો તો બીજું વધે, બરોબર છે. વિરોધાભાસનો સંબંધ, બરોબર છે, એકબીજો હારે વિરુદ્ધ દિશામાં સંબંધ, બરોબર છે. તો આવા સહસંબંધને ઋણ સહસંબંધ કહેવાય. ક્લિયરલી સમજાઈ ગયું હશે, બરોબર છે. આ બધા ઉદાહરણો છે, તો આ નોટ ડાઉન કરી લેવાનું છે. ઋણ સહસંબંધની વ્યાખ્યા અને એને લગતા ઉદાહરણો. એના પછી, બરોબર છે, સહસંબંધ અને સહસંબંધ આંક, બરોબર છે. તો ભાઈ
બે ચલ વચ્ચેના સુરેખ સહસંબંધની ઘનિષ્ઠતાને, બરોબર છે, ઘનિષ્ઠતાના માપને સહસંબંધ આંક કહે છે. સહસંબંધનો અંક કોને કહેવાય? તો કે ભાઈ સહસંબંધની ઘનિષ્ઠતા. સહસંબંધનો બરોબર છે ઘનિષ્ઠતાનો મતલબ શું થાય છે કે એકબીજાની પાસે કેટલું ગીચતા ટૂંકમાં આપણે કહીએ ને કે વસ્તીની ગીચતા, વસ્તીની ઘનિષ્ઠતાનું માપ, બરોબર છે કે આટલો એરિયો છે એની અંદર કેટલી વસ્તી ગીચ છે. તો એ જ રીતે બરોબર છે સહસંબંધની બરોબર છે ઘનિષ્ઠતા માપવું, ઈ ઘનિષ્ઠતા માપવાના અંકને સહસંબંધાંક કહેવામાં આવે છે. તેને છે ને સંજ્ઞામાં કેપિટલ S વડે દર્શાવવામાં આવે છે, કેપિટલ S વડે. સ્ટ્રેન્થ કહેવામાં આવે, સ્ટ્રેન્થ ઇંગ્લિશમાં કહેવામાં આવે, એનો પહેલો અક્ષર લીધો છે કેપિટલ S, બરોબર છે. અને આ છે ને બરોબર છે સહસંબંધ આંક એ બે સહસંબંધિત ચલો વચ્ચેના સુરેખ સહસંબંધની ઘનિષ્ઠતા કે માત્રા કે ગીચતા દર્શાવતું સંખ્યાત્મક માપ છે, બરોબર છે. એક પ્રકારનો ડિજિટ છે, આપણે ડિટેલમાં ચર્ચા કરવાના છે અને સહસંબંધાંક ગોતવાનું સૂત્ર પણ ભણવાના છીએ આગળની સ્લાઇડોમાં, બરોબર છે, આગળના પાર્ટ્સમાં. આ માપ સૌપ્રથમ કાર્લ પિયર્સન છે, આંકડા શાસ્ત્રી હતો, બરોબર છે, કાર્લ પિયર્સને એમને સૂચવ્યું હતું. ઠીક છે, તો આ નોટ ડાઉન કરવા જેવું સહસંબંધ આંકની વ્યાખ્યા, તેની સંજ્ઞા અને સહસંબંધાંક શું દર્શાવે, નાનું પૂછાઈ જાય ક્યાંક MCQમાં ખાલી જગ્યામાં, બરોબર છે. તો આ નોટ ડાઉન કરી લેવા જવું. ઠીક છે. હવે ભાઈ સહસંબંધ નો અભ્યાસ કરવો હોય અથવા સહસંબંધાંકનો અભ્યાસ કરવો હોય તો એની બરોબર છે અભ્યાસની રીતો દુનિયામાં 3 છે, બરોબર છે. 3 પદ્ધતિઓ છે, ત્રણે આપણે ડિટેલમાં ભણવાના છીએ. એમાં પહેલી છે વિકિરણ આકૃતિની રીત, સ્કેટર ડાયાગ્રામ મેથડ કહેવાય ઇંગ્લિશમાં એને, ડાયાગ્રામની મેથડ. આલેખની ઉપરથી તમે સહસંબંધાંકની બરોબર છે થોડી ઘણી માહિતી અને બરોબર છે બે ચલ વચ્ચેનો કેવો સહસંબંધ છે નક્કી કરી શકો. બીજું છે કાર્લ પિયર્સનની ગુણન પ્રઘાતની રીત, બરોબર છે, કાર્લ પિયર્સન્સ પ્રોડક્ટ મોમેન્ટ મેથડ એવું ઇંગ્લિશમાં કહેવાય એને, બરોબર છે. ગુણન પ્રઘાતની રીત એ આંકડાકીય રીત છે, આખી ગણતરીવાળી રીત છે. અને ત્રીજી સ્પિયરમેનની ક્રમાંક સહસંબંધની રીત, સ્પિયરમેન્સ રેન્ક કોરિલેશન મેથડ, ઇંગ્લિશમાં એવું વચાય રેન્ક કોરિલેશન મેથડ. ત્રણેયની ડિટેલમાં ચર્ચા કરવાના છીએ. ઠીક છે, તો આજના લેક્ચર માટે માત્ર આપણે આટલું રાખીએ. તમારે વ્યવસ્થિત થિયરી બધી નોટ ડાઉન કરી લેવાની છે. નેક્સ્ટ લેક્ચરમાં આપણે વિકિરણ આકૃતિની રીત નંબર 1 થી ડિટેલમાં અભ્યાસ શરૂ કરશી અને એના દાખલા સમજવાનો પ્રયત્ન કરશી. ઠીક છે, આજ માટે આટલું રાખીએ.